हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે એક નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે લીલી તુવેરના દાણાનું ડાળિયું બનાવીશું। ખૂબ સરસ લાગે છે। દાળ જેવું પતલું જ બનાવવાનું છે। દાળથી થોડું ઠીક રાખીએ તો પણ ચાલે, પણ ખૂબ સરસ લાગે છે અને એને રાઈસ સાથે આપણે ખાવાય એટલું સરસ લાગે છે। તો હું તમને પહેલા દાણા અને રીંગણ આપણે બાફા મૂકી દઈએ એ હું પહેલા તમને બતાવી દઉં। जो अमे कुकर में थोड़ू पानी मूक्यु छे, लगभग 1 થી 1.5 ग्लास जेटलू। हवे एनी अंदर मैं आ 250 ग्राम तुवेरना दाणा छे, तुवेरना दाणा 250 ग्राम छे। एनी अंदर मैं 2 રીંગણ समारी लीधा छे अने आवी रीते मोटा समारो नाना समारो कशो वांधो नहीं, जेवा आपणे फावे ए रीते समारी लईए अने एने हवे आपणे कुकर में बाफा मूकी दईए अने धीमा तापे 4 થી 5 विसल एनी वगाड़वानी छे आपणे। पछी बीजा इन्ग्रीडियंट्स हूँ तमने पछी बतावुं, आ बफाई जाए एटले। जो हवे आपणे दाणा ने રીંગણ कुकर में उमेरी दीधा छे। हवे आपणे ढांकण ढांकीने धीमा तापे एने 5 થી 6 विसल वगाड़ी लईए। जो आपणा दाणा ने રીંગણ बफाईने तैयार थई गया छे, हवे आपणे खोलीने जोई लईए। जो सरस बफाई गया छे, दाणा ने રીંગણ सरस बफाई गया छे। हवे आपणे आ पावभाजीना संचाथी अंदर आपणे एने मेच करवानुं छे। एटला बधा दाणा मेच नथी करी देवाना पावभाजीनी जेम, थोड़ा अधकचरा ज राखवाना छे અને અધકચરા મેચ કરવાના છે। કોઈક દાણો તમને આખો પણ અંદર દેખાય એ રીતે આપણે થોડું મેચ કરી લઈશું। આનાથી મેચ કરવાથી એની ગ્રેવી રસો જે છે રસાદાર બનાવવાનો છે આપણે, તો એનો રસો થોડો જાડો સરસ થશે। જો સરસ આપણા દાણાને રીંગણ અંદર મેચ થઈ ગયા છે। હવે આપણે એને તપેલીમાં ખાલી કરી લઈએ। જો હવે આપણે ગેસ ચાલુ કરી લઈએ અને એને ઉકળવા દઈએ। હવે એમાં મસાલા કરી લઈએ આપણે, ત્યાર પછી એ ઉકળવા દઈએ થોડું એને। જો આ રીતે પાતળું રાખવાનું છે। હજુ બી આમાં પાણી રેડીને આનાથી પાતળું કરવું હોય તો બી થઈ શકે, પણ આટલું ઇનફ છે। હવે આનાથી વધારે આપણે નથી કરવું। હવે આપણે એમાં મસાલા ઉમેરી દઈએ। પહેલાં મસાલા હું તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં એના। જો લીલા ધાણા છે 2-3 ચમચી જેટલા, મીઠું છે 1 ચમચી, ગરમ મસાલો છે 2 ચમચી, લસણ અને મરચાંની પેસ્ટ છે, હિંગ છે, 2 નંગ ટામેટા મેં સમારેલા છે અને રૂટિંગ મસાલા છે અને તેલ છે। એ ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે છતાં બી ખૂબ ટેસ્ટી બને છે। હવે આપણે એમાં મસાલા કરી લઈએ। જો એમાં આપણે અત્યારે 1 ચમચી મીઠું ઉમેરીએ છીએ। હવે 1 ચમચી હળદર ઉમેરીએ છીએ આપણે। જો આમાં આપણે મીઠું ને હળદર ઉમેરી દીધા છે। હવે એને આપણે થોડું ઉકળવા દઈએ, ત્યાં સુધી આપણે આપણી ગ્રેવી બનાવવાની છે તે બનાવી લઈએ। જો આ પેન મૂક્યું છે અને આપણે આ ગેસ ચાલુ કરીએ છીએ। હવે એમાં તેલ ઉમેરીએ આપણે। આપણે આમાં 2 ચમચી મોટી 2 ચમચી તેલ ઉમેરીએ છીએ। હવે તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં આપણે ટામેટા ઉમેરવાના છે। જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ટામેટા ઉમેરી દઈએ। અને એમાં આપણે લસણ અને મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈએ સાથે, એટલે ટામેટા સાથે સરસ ચડી જશે। જો 2 ચમચી ટામેટા, અરે સોરી 2 ચમચી મરચાં અને લસણની પેસ્ટ છે અને ટામેટા તો આપણે 2 નંગ સમારીને ઉમેર્યા છે। હવે ટામેટા અને આપણા લસણ મરચું થોડું ચડવા દઈએ, ત્યાર પછી આપણે એમાં મસાલા કરીશું। જો હવે મેં નાની ચમચી હિંગ ઉમેરી દઈએ છીએ આપણે અને થોડું પાછા મિક્સ કરી લઈએ। હજુ ટામેટા આપણા ચડ્યા નથી। અને આ દાળિયું પણ આપણું ઉકળવા આવી ગયું છે। જુઓ, જો દાળિયું પણ મસ્ત દેખાય છે। ભાત સાથે ખૂબ સરસ લાગે છે અને આને ભાત સાથે જ ખવાય, બીજા કશા સાથે નહીં ખવાય।
ભાત સાથે ખૂબ સરસ લાગે છે. તમે રોટલા ભાખરી બધા સાથે ખવાય, પણ આને ભાત સાથે બહુ ફાઇન લાગે છે. જો આપણા ટામેટા ચડી ગયા છે. હવે આપણે મસાલો કરી દઈએ. એમાં 1 ચમચી આ ગરમ મસાલો આપણે ઉમેરીએ છીએ. પછી 1 ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ ને 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ આપણે. હવે મિક્સ કરી લઈએ બરાબર. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ ગ્રેવીને દાળિયામાં ઉમેરી દઈએ. ગેસ બંધ કરી દઈએ આનો અને આપણે આ દાળિયામાં ઉમેરી દઈએ ગ્રેવી. જો હવે એમાં આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. જો મસ્ત દાળી સુગંધ પણ એટલી સરસ આવે છે અને સરસ થઈ ગયું છે. હવે હમણાં પહેલાં આપણે 5 મિનિટ એને ઉકળવા દઈએ, પછી ધાણા ઉમેરીએ છીએ. પહેલાં 5 મિનિટ એને ઉકળવા દઈએ આપણે, એટલે મસાલા આપણે સરસ અંદર મિક્સ થઈ જાય. જો હવે ઉકળી ગયું છે, આપણે એમાં ધાણા ઉમેરી દઈએ. સરસ સુગંધ આવે છે અને બને છે બી ખૂબ સરસ. એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે, ખૂબ સરસ લાગે છે. આમ તો તુવેરનું શાક છે એવું તો આપણે રેસીપી બતાવી છે. તુવેરનું ગ્રેવીવાળું શાક, તુવેર રીંગણનું શાક, અને આ તુવેરનું દારિયું છે, લીલી તુવેરનું દારિયું. અને આ લીલી તુવેરના દાણામાંથી જ બને, તુવેર સૂકીમાંથી ના બને. લીલી તુવેરના દાણામાંથી જ આ દારિયું બને. એટલે શિયાળામાં અમે આને વધારે બનાવીએ છીએ. શિયાળામાં તુવેર સરસ મળે છે ને, તો અમે શિયાળામાં દારિયું ઘણીવાર ઘરે ખૂબ બનાવીએ. તો પછી મને વિચાર આવ્યો કે ચાલો આપણે દર્શક મિત્રો સાથે બી આ રેસીપી શેર કરીએ. એટલે મેં આ તમને જોવા માટે જ બનાવ્યું છે. તો તમે જરૂરથી જોજો અને બનાવજો પણ જરૂરથી. જો આ ઉકળવા આવી ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ. જો આપણું દાળિયું તૈયાર થઈ ગયું છે અને ધાણા ઉમેરીને ગાર્નિશિંગ કરી દીધું છે અને એને રાઈસ સાથે આપણે સર્વ કર્યું છે. રાઈસ જોડે ખૂબ સરસ લાગે છે. અને આ દાળિયું ફક્ત રાઈસ સાથે સરસ લાગે છે. તમે રોટલી ભાખરી સાથે તો સરસ જ લાગે છે, પણ રાઈસ સાથે ખૂબ સરસ લાગે છે. તો તમે જરૂરથી બનાવજો મિત્રો. ખૂબ સરસ બન્યું છે અને ટેસ્ટ બી એટલો સરસ લાગે છે એનો. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું કાયમ ઘરે બનાવું છું, એટલે પછી મને વિચાર આવ્યો કે મારા દર્શક મિત્રો સાથે બી હું રેસીપી શેર કરું, એટલા માટે મેં શેર કર્યું છે. તો તમે પણ શેર કરજો અને જરૂરથી જોજો અને બનાવજો. લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. હવે નવા વિડીયોમાં મળીશું આપણે. બાય, જય શ્રી કૃષ્ણ.